જા એમ કહું છું હવે તો જા નહીં છાવ નહીં છાવ નહીં છાવ લે મેં કીધું ગદની કયું ની ઠેકડા સડી જાય હવે માની જાય મેં કીધું મેળ આવી ગયો માલઠોર માં નહીં છાવ બહુ ભાઈ કરી થાકી ગઈ છું હવે હું થાકી ગઈ છે તો થાકી તો હું ગયો છું મારે કોને કેવું એ બાપા ઓહો ઘરમાં બહુ એટલે તો તમને કહું છું બાપુજીને મૂક દેવો બહાર ક્યાંક ખબર ન પડે ખોખારો ખાવો જોઈએ અહીંયા બાપા બાપાને ખોખારો ખાતા નથી આવતો નકામ ગળફો ક્યાંક બારો આવે છે ખોખારો નથી ખાતો હોય બરોબર છે જો તું હાસુકાર નહીં જા ના નહીં ચાવું ભાઈ કરી મારે ઘરનું ઝીણકાને બોલાવો દો ને માલઢોર ભૂખો મરી જાય તો એકો ઢગલો તો થઈ જા આખા કુટુંબ ને તેડાવી લો એક એક ને બોલાવા નહીં આખું નહીં અમારી એક આવે કાફી છે બસ ઓ તમારે ક્યાં ક્યાંય વ્યવહાર છે ગામમાં આમ તો ક્યાંય વ્યવહાર નથી તમારે મને ખબર બાપા તારા બાપ ને કેવો ગયો તારા બાપ ને કોઈ માગી બીડી દે હે એ મારા બાપ નું કરો માં તમારું કરો શું નાખી ન કરીએ ગળદો હમણાં અહીંયા કે ને મને કેસ તો વાંધો નહીં હાલતા ચાલતા મારા બાપ હમ કયો છો એટલે તરત મારે ખબરદાર કહીએ બોલ્યા તો મારે કેવું નહીં નહીં કહેવાનું તો કાઈ નહીં બીજું શું હોય હાલ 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 એ આદે રતાનો એ બોલાવે રૂપ લાયા વધે રે એ આવજે રે દીનારણ મેલ આવજે તે કર્યું ની મજાર રતા ઓ બોલાવે રૂપ લાવજે રે આવરા ભાઈ જો આજે રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવી આવે એ હાજર કા આવ્યા મેરે દીના હરણ મેલા રે તીરણ માં સુરે પૈડા ભાઈ એ બોલાવે રૂપાભાઈ આવી આરે એ રામ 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 ઝીણકા એ રામ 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 જન્મથી નોખા થઈ ગયા લાગોસ બે બથો બથ આવ્યા સ્વ પણ હું કે ઝીણકા હાઈલા રાખે આમ બધો ડાયરેક્ટ મજામાં ને એમ કહો બીજી વાત રેવા દે મારે તને એમાંય ન પૂછું બધા મજામાં કે નહીં બીજી વાત રેવા દે ધોકો બદલાઈ ગયો ક્યાં બદલાઈ આવ્યો ગામમાં અરે તારા હારે બદલાઈ ગયો આ તો તારો હગો મારો છે હું તારા હારે બદલાઈ ગયો હવે જા જા જેદી ભાભાએ બેય ભાઈનો ભાગ પાડ્યો ને હા તેદી ઈ બળો મારા ભાગમાં આવ્યો એ બાપાએ ભાગ પાડ્યો તો એ બે ધોકા હતા એક ધોકો મારા ભાગમાં આવ્યો તો ઈ તારો બાપ આવડો એમ કેમ ખબર પડે લે ખબર તો પડે ને ઊંચી લાકડી તારા ભાગમાં આવી નીચી લાકડી મારા ભાગમાં આવી એમને એમ કેમ ઊંચી લાકડી મારા ભાગમાં આવી નિશ્ચિત તારા ભાગમાં આવી કા ભાભો તારા ભેગો હતો ડોહી મારા ભેગા હતા હું ના પાડું છું બાપો મારા ભેગો હતો નદી છે તો ઊંચી લાકડી રહી ને ઈ બાપા વાળી હે બાપાને લાકડી ને હું લેના દેના કા ઊંચી લાકડી બાપા વાળી હતી નીચી લાકડી ડોહી વાળી હે પણ કઈ રીતે એમ કહો કા ભાભા કરતા ડોહી બાઠકા નહોતા ઈ હાસુ જણકા તો ભૂલાઈ ગયું લે તો આ બળો તારો હોય ને તું આટલું બધું ધ્યાન રાખવા માંડ્યો હો હું એમ કહું તને બાપા રાખવું પડે હવે હે ક્યાં ફૂટે કતના લે માથે ફૂટ્યો મેં કીધું આ ક્યાં મહિના પડા પડી બોલાવા એને કઈ જારાવજો પાણી પલારીને ફોડો ને કોઈનો ડૂસોય નો હરગે હા એમ હરવા ફોડો એકાદું સાલું ભરી લ્યો પાણી નું ને પછી બોરી બોરીને ફોડતા જાવ એને અને સાચું શું કાઈ નહીં હવે તું મને નહીં કે બાકી મારે તો તને કેવું જ છે શું તારે મને કેવું ગામમાં તારી વાતો થતી હતી હે હા મારી તઈ થાય જ શું થાય મને કે તમારા ઝીણકાને આખા ગામે થઈને સુથી નાખ્યો ઈ કે અરે તારો બાપ સુથી નથી નાખ્યો તઈ
હું ચૂંટણીમાં છૂટાણો. એટલે તું સુડલીમાં ઉભો રહ્યો તો અરે પૂછ ને બધાયને, હું શીતલના ખૂણે નતો ઊભો. હે એટલે હા શીતલના શોકમાં ઉભો તો હા. અને તું જીતી ગયો તાલકી ઉભો રહ્યો ના રે બાપા, તઈ? થાકી ગયો પછી હેઠો બેહી ગયો તો. એટલે આમ ગામના કઈ કામ કરો, ખાલી સરપંચમાં ઉભા જ રહ્યો હો. લે કામ કર્યા વિના કોઈને સરપંચમાં લે પૂછજી આમાં કોઈને. બધાયને સરપંચમાં ઊભું રહેવું છે. એટલે હું ગામના તે કામ કર્યા પૂછને બાયુને ઘરે ઘરે નળ દેવરાવ્યા. ગીરે ગીરે નળ હા તો જાણે બાયુને પાણીની નિરાય પાણીનું છે નક્કી તારો બાપ. કેમ ડેમ ભરાય તો આવશે, નકર હવા આવે તે છે. ખાલી નળને હું ગુડવા છે હું એમ કહું. એમ કાંઈ તારો ડોહો એક કામમાં સરપંચમાં લઈ લે. તઈ? આ બાજુ બાયુને પૂછ. શું લે તારો બાપ ગટર શેરીમાંથી હરવે હરવે કરીને મેં રહોડામાં ઢહડી લીધી હે. લાઈટ તે ગામના કામ કર્યા. થોડું ઘરનું કામ કરતો જા, ઘરમાં કરતો જા. ઘરમાંય કરું હું. લે હું ઠામણા થોસ પોતા કોણ કરે? તું કરસ મારા ઘરમાં? ઈ હારું વહુ ને ટેકો રીએ વહુ ને પાછા તેડી આવ્યો છો ને. મેં લગ્ન કર્યા પણ તારી ઘોણે નહીં. આ ઈ ગામમાં વાવાડ હતા મને કે તમારો જીણકો પૈસા ગુડીની કે વહુ તેડી આવ્યો છે. હવે જા જા, કોઈના મોઢે વાત ન કરતો. હવે લાલો કેતો તો મને છે ખબર. હવે ઈ તો કીધા રાખે, મને મારી ન ખબર હોય. શું મેં લગ્ન કર્યા, તારી ઘોણા કર્યા હે. મેં કેમ કર્યા હે? તે લગ્નમાં 20 વીઘા જમીન વેચી નાખી. ભાઈ મને લગન હાટું પસા વીઘા વેચી નાખે. મેં તો 20 વીઘા જ હોય ઈ છે. એને હોય ઈ વેચે. આપણે હસોડી 20 હતી, તે તુલસી વાવવા જેટલી નો રહેવા દીધી. હાયલા રાખે અને તું એમ નામ નથી આવ્યો. હવે જા જા પૂછી જોજે આ બધાયને. શું મેં લગ્ન કર્યા, તને ખબર હે? કઈ રીતે? લે મેં મારા હાહરા ઉપર લોન હે ઉપાડી. બાપા ઉપર લોન ઉપાડી? હા. અને એમ નહીં ઝીણકા, પણ એમાં તો વાંધો ન આવે. શેનો વાંધો આવે? મહિનો થઈ જાય ને